અમારા ઘરમાં ગોસ્ટ કોણ આવ્યો છે? કોણ આવ્યું છે? કોણ આવ્યું છે? ક્યાં હેલ્પ થઈ ગયો? હા. બોલ્યો પાપા. હવે ગુડ મોર્નિંગ કરો પેલા. ના. જય શ્રી કૃષ્ણ. ના. જય શ્રી કૃષ્ણ નથી કરવું. ગોસ્ટ જ બનવું છે સવાર સવારમાં. ઓલે પપ્પા મીશા ક્યાં ગઈ? બેબી. ઈ બેબી કોણ છે? પિસ્તાચીસ. મીશા ચીઝ કરે છે. હા. ચલો મીશાની મોર્નિંગ થઈ ગઈ. ચલો હવે બ્રશી ટાઈમ છે. ચલો ના. ઉતરો, સરખો ઉતરો. ચલો. ગુડ બેબી. ચલો હાલો બ્રશી કરવા. લેટ્સ ગો ફોર બ્રશી. બ્રશી બ્રશી બ્રશી. કમ કમ કમ. ચાલ હાલો પછી નાઈ નહીં કરવાની છે. આના. ના ઈ નો. ઈ ક્યારે ધોવાનું હોય? સન્ડે. સન્ડે. અચ્છા સન્ડે સન્ડે જ ધોવાનું. ઓકે. મીશાને પણ એમાં કેમ એટલું બધું રોવું આવતું હોય છે? મીશા વાં કેમ કરતી હોય છે? મીશા તો તારો બોન થયો ત્યારે નથી રોઈ, એટલી તું ત્યારે રોતી હોય મીશી. ચલો બ્રશી ક્યાં હોય મીશુનું? અચ્છા ત્યાં છે. અચ્છા. હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે છે ગુરુવાર અને ગુરુવારે હું હંમેશા ડેઈલી વ્લોગ લઈને જ આવતી હોઉં છું અને તે તમને લોકોને બધાને ખૂબ જ ગમતો પણ હોય છે. તો ચલો આજનો પણ સરસ મજાનો ડે કરીએ સ્ટાર્ટ અને લાગીએ કામે. તમને લોકોને મારા વિડીયો થોડા પણ ગમતા હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને અત્યારે મીશા જાગી ગઈ છે, થોડીક એની યારે પણ મસ્તી કરી અને હવે આ બધું ક્લીન કરશું અને પછી જઈશું નીચે. જય શ્રી કૃષ્ણ મમ્મી. જો મીશુ દૂધ પીધા પહેલા સાકર, અમારા સાકરિયા ભગત છે. બ્રશે ફટાફટ કર્યો. ચલો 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 પાપા. ચલો હાલો. પાપા. પપ્પા હાઈટ થઈ ગયા છે. ચલો પાપા. પાપા ફાઇન્ડ. યસ પપ્પાને ચલો આપણે ફાઇન્ડ કરીએ. હા. છે ગો. મને ઘણા લોકો પૂછતા હોય છે કે તમે અહીંયા મીશા માટે ખાસ કરીને કયું દૂધ વાપરો છો? તો હું A2 ઓર્ગેનિક હોલ મિલ્ક વાપરતી હોઉં છું અને આ જે દૂધ છે ને તમને ઇન્ડિયા જેવી ફિલિંગ આપે, ખૂબ જ સારું આવે છે. તમારે પણ જો બેબી હોય ને તો જરૂરથી તમે આ દૂધ ટ્રાય કરી શકો. એમાં A2 પ્રોટીન આવતું હોય છે કે જે ખૂબ જ સારું હોય છે. અને મોસ્ટ ઓફ અમે અમારા માટે પણ આ જો, કારણ કે ઘરે 6 અમે કેન લઈને આવતા હોય એટલે અમે અને પાછું ઓર્ગેનિક છે એટલે ખૂબ જ સારું કહેવાય. યસ બેબી. અત્યારે મીશા દૂધ જ પી રહી છે અને મને આની પહેલાં 2-3 કમેન્ટ આવી હતી એટલે મેં કીધું ચલો હું તમને કહી દઉં કે અમે આ દૂધ વાપરતા હોઈએ છીએ. ખાસ મીશા માટે તો હંમેશા અમે આ જ યુઝ કરીએ છીએ. It's like we're running in circles, going around every day, getting stuck in the hurdles. કેટલા લોકો સવારે ચા પીવે છે જરૂરથી મને કહેજો. અને અહીંયા મીશા રમે છે ને મારો દીકરો ડીંગુ. અત્યારમાં બુંદી
બુંદી ખાઈ છે? હુ કેર્સ, રાઈટ? હુ કેર્સ? યસ વાળી ઊભી રહેજે. Of yesterday. Don't you wanna go further away from the fray? Let's not get stuck in our worries. We'll make our own way. Won't you? મીશા એની બુક લઈને આવી છે. દેખાડો બેટા એમાં શું શું છે. ઇટ્સ નાઇટ ટાઈમ બની. વાવ, શું છે એમાં? મમ્માને દેખાડ. મૂન છે, બાઈ છે, પી છે, ટી છે. ઓ, ચકી છે. ચકી એ છે. હા. મૂન ક્યાં છે? મૂન આયુ. અલે વાહ. પછી બીજું શું? બની ક્યાં ગયું? આયુ બાઈ. એ પછી બનીનું બેબી. બાઈ બીબી. નાનો બેબી. હા. નાનો બેબી. હમ. નાનો બેબી. યા. નાનો પછી કેમાં વોકી વોકી? હા, ગુડ ગર્લ. પછી બટરફ્લાય. બટરફ્લાય. આયુ બટરફ્લાય. ગુડ બેબી. નિશાંત તો બધી ખબર છે. આ બટરફ્લાય. બટરફ્લાય છે. હા. પછી એની અંદર બીજું શું? ગ્રાસ ક્યાં છે બેટા? આયુ ડોલ. વેરી ગુડ. પછી ટ્રી. ઓકે મમ્મા આયુ ટ્રી. ગુડ ગુડ બેબી. નિશાંત તો કેવી બધી ખબર છે નહીં બેટા? લાવો એમાં ઓપન કરો બુક. ઓપન કરવી છે. એકચ્યુઅલી ના છોકરાઓની યારે તમે નાઇટ ટાઈમની, બેડ ટાઈમની ને એની બધી બુક્સ વાંચો ને તો ખૂબ જ ગમે. આ એ છે બટરફ્લાય. આયુ બટરફ્લાય આવ્યું ને બેટા. પછી જો બીજું ભૂવા ક્યાં છે? આયુ બુવા. યા. તો એ લોકો માટે ખૂબ જ સારું પડે. પિક્ચર પણ એમાં ખૂબ જ સરસ હોય ને તો છોકરાઓને પણ ખૂબ જ મજા આવતી હોય છે. મીશુ તે કેવા કલરનું વાવા પહેર્યું? તે નાઈ નાઈ કરી લીધી? હે. પછી અત્યારે હવે તું કુક કરે છે? અચ્છા, ડિશવોશર બંધ કરવું હતું? ઓકે ઓકે. તે કેવા કલરનું વાવા પહેર્યું? પિંક. પછી પિન કેવા કલરની છે? હવે મીશા શું કરશે? Come outside where the sunflowers bloom. Breathe in the air. Look up to the moon. I'll meet you outside, away from the crowd. Just you and me together. We'll all see. અમે લોકોએ કાલે ના ફ્રોઝન ચટણી બનાવી હતી અને એની રેસીપી પણ મેં શૂટ કરીને રાખી છે. એ હું તમારા લોકોની યારે હમણાં જ શેર કરીશ. અને તમને લોકોને મારી ફ્રોઝન સિરીઝ ખૂબ જ સારી લાગે છે. સો યા થેન્ક યુ સો મચ. અને મને ઘણા લોકોની કમેન્ટ આવતી હોય છે કે પેન્ટ્રી ટૂર પણ કરાવો. તો કરાવીશું કોક વખત, બટ યા રાઇટ નાવ ફોર નોટ. એન્ડ કરાવીશ તમને શ્યોરથી અલગથી જ એનો હું વિડીયો બનાવીશ. અને તમે લોકો હજી મારા કિચનને રિલેટેડ વિડીયો ના જોયો હોય ને, મારા કાઉન્ટર ટોપને રિલેટેડ, તો જરૂરથી તમે ચેક કરજો. કારણ કે મેં શેર કરી દીધો છે એક વખત, પણ પેન્ટ્રી અને કપબર્ડ્સ ને બાકી છે. તો એ હું જલ્દીથી ને લઈને આવીશ તમારા લોકોની હારે. અને બસ હવે કરીશું કામ. અને ફ્રોઝન ચટણી જે બનાવી હતી ને એ કેરી અને ગોળની હતી. તો એની રેસીપી મેં શૂટ કરીને રાખી છે, તે હવે તમે જોઈ લેજો. સૌથી પહેલાં હું તમને દેખાડી દઉં કે ફ્રોઝન ચટણી બનીને રેડી થઈ ત્યારે તે કેવી લાગે છે. પછી હું તમારા લોકોની હારે એની રેસીપી શેર કરીશ. તો હું આવી રીતના ટ્રેની અંદર ફ્રોઝન ચટણી જે બનાવીએ ને એને હું મૂકી દેતી હોઉં છું. અને આ છે સિલિકોનની હોય છે કે જેથી આરામથી ને ક્યુબ પણ બહાર આવી જાય. ને મારી પાસે આવી નાના પણ છે અને આવી આ મોટી સાઇઝની પણ છે.
તો આ છે ચટણી. હવે એને હું કાઢીને ઝીપલોકમાં પેક કરીને મૂકી દઈશ. અને અહીંયા મેં ગ્રેવી બનાવી હતી પંજાબી શાકની. તો આ છે વિધાઉટ ઓનિયન ગાર્લિકવાળી ગ્રેવી, અને બીજી ગ્રેવી અત્યારે બની રહી છે. એ હું તમને નેક્સ્ટ મારો જ્યારે વ્લોગ આવે ને ત્યારે હું તમારા લોકોની હારે હું શેર કરીશ. તો આજે ચટણીની રેસીપી શેર કરીશું. કાચી કેરીની ચટણી બનાવવા માટે મેં અહીંયા 2 કાચી કેરી લીધી છે. ખૂબ જ મોટી સાઇઝની છે, એટલે 2 ઘણી ઇનફ છે. તો સૌથી પહેલાં હું એને કટ કરી લઈશ. અને અહીંયા કટ કરવા માટે હું અહીંયા છાલ નથી ઉતારતી, છાલ સહિત જ હું એને બાફી નાખીશ, કારણ કે એને એટલાસ્ટ આપણે ગાળવાની જ છે, એટલે આપણે એને એવી રીતના કરી શકીએ. તો સૌથી ઇઝી મેથડ છે આ, અને આ ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે. અને એને તમે 6 મહિના સુધી આરામથીને તમે ફ્રીઝરની અંદર સ્ટોર કરી શકો છો. તો અહીંયા મેં પીસ કરી લીધા છે બધી જ કેરીના, જોઈ શકો છો તમે, અને છાલ જ રાખેલી છે. અને 2 કેરીની સામે મેં અહીંયા અપ્રોક્સ આટલો ગોળ લીધેલો છે. તમારે અહીંયા થોડુંક રેન્ડમલી તમારે માપ લેવાનું, કોઈ પર્ટિક્યુલર એનું માપ નથી હોતું, પણ કેરી ખાટી હોય એટલે તમારે ગોળનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું અહીંયા. તો ગોળ નાખીને અને પછી હું આજે ને ઇન્સ્ટન્ટ પોટની અંદર જ બોઇલ કરી નાખવાની છું. તમે કુકરની અંદર તમે ધારો કે કરતા હોય ને, તમે 2 થી 3 સીટી કરી શકો. જોઈ શકો છો અહીંયા મેં બંને વસ્તુને એડ કરી દીધી છે. અને હવે એની અંદર ને હું 1 જ ગ્લાસ જેટલું પાણી નાખીશ, કારણ કે કેરીની અંદરથી ને પણ પાણી છૂટવાનું હોય, એટલે બહુ પાણી નહીં નાખવાનું, અધરવાઇઝ તમારે પાછળથી ને પાણી કાઢીને તમારે ક્રશ કરવી પડે. તો ચલો હવે એને મૂકી દેશું આપણે ઇન્સ્ટન્ટ પોટની અંદર. અને તમારે લોકોને ઇન્સ્ટન્ટ પોટને રિલેટેડ પણ રેસીપી જોવી છે, મને ખબર છે, હું એનો પણ અલગથીને વિડીયો લઈને આવીશ કોક જ્યારે બનાવીશ ત્યારે. પણ આજે હું તમારા લોકોની હારે ચટણી બનાવવાનો હું વિડીયો શેર કરી રહી છું. તો હું પ્રેશર કુક ઉપર ઓનલી 4 મિનિટ માટે હું આજે કેરીને મૂકીશ અત્યારે. તો 4 મિનિટ કૂક થઈ ગયા અને સાંજે પડી ગઈ છે. તો હું આવી ગઈ છું અગેન નીચે, અને જોઈ શકો છો કે તે એકદમ સરસ બોઇલ થઈ ગઈ છે. અને ઠંડુ પણ થઈ ગયું છે, કારણ કે એને આપણે ક્રશ કરવાનું હોય, એટલે ઠંડુ કરવું ખૂબ જ જરૂરી છે. તો હવે હું એને બ્લેન્ડરની મદદથી જ એને સરસ મજાની રીતના હું એને બધા વસ્તુને મિક્સ કરી દઈશ, એને બ્લેન્ડ કરી દઈશ. અહીંયા તમે મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મને વધારે ઇઝી બ્લેન્ડર પડતું હોય છે, એટલે હું અત્યારે બ્લેન્ડરની મદદથી જ હું બ્લેન્ડ કરી લઈશ. તમે લોકોએ હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો, અને બેલ આઇકન ઉપર પણ ક્લિક કરી દેજો, અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તમે લોકો આ ચટણી બનાવો છો કોઈને જરૂરથી મને કમેન્ટ કરજો. તો જોઈ શકો છો કે સરસ રીતના બધું જ મિક્સ થઈ ગયું છે, બ્લેન્ડ થઈ ગયું છે, અને કલર તમે જોઈ લો કેટલો સરસ આવી ગયો છે. તો હવે બસ એને થોડુંક આપણે મિક્સ કરી લઈએ, અને જરાક જોઈ લેશું ધારો કે કોઈ મોટો એવો પીસ રહી ગયો હોય તો શું ફરીથીને બ્લેન્ડ કરવાની ખબર પડે. તો બસ હવે એકદમ સરસ રીતના તે થઈ ગયું હતું. અને હવે હું આ બધા જ ચટણી છે ને એને હું સ્ટ્રેન કરી લઈશ. સ્ટ્રેન કરવાથી આપણે જે છાલ સહિત જ કેરીનો યુઝ કર્યો હતો ને, તે અહીંયા બધું જ રેસા હોય, છાલનો જે અમુક પાર્ટ હોય તે બધું જ આની અંદર નીકળી જાય, એટલે મેં ત્યારે છાલ ઉતારવાની મહેનત નથી કરી. તો હવે હું એને સરસ રીતના સ્ટ્રેન કરી લઈશ. આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે, નહીંતર ખાવાની અંદર જો રેસા આવે ને તો બહુ મજા ના આવે, એટલે ગાળવું ખૂબ જ જરૂરી છે. તો ગળાઈ ગયું છે, અને જોઈ શકો છો કે આટલો એનો પલ્પ નીકળ્યો હતો. રેસા છે, છાલ છે, તે બધું કહીને કે આટલું કેવું એનું વેસ્ટ નીકળ્યું હતું. જોઈ શકો છો કે એકદમ સરસ ક્રીમી એવી ચટણી ગળાઈને રેડી થઈ ગઈ છે. આટલું કે જેવું એના રેસા અને છાલનું ને આપણે જે વેસ્ટ હોય ને તે નીકળ્યો હતો, આટલી ચટણી બનાવી એમાં. તો હવે આની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું, અને મીઠું નાખીને હવે આપણે નાખીશું મરચું. તો આ બંને વસ્તુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. અને જેને આની અંદર ગાર્લિકની ચટણી કરવી હોય ને, તો જ્યારે તમે એને યુઝ કરવામાં લેવી હોય ને ત્યારે એની અંદર થોડી ગાર્લિકનો આપણે પાવડર છે કે ગાર્લિક ચટણી જે આપણે બનાવતા હોય ને એને નાખી દઈએ તો એકદમ સરસ તે ગાર્લિક ફ્લેવરની ચટણી રેડી થઈ જશે. તો હવે આ ચટણીને મેં આવી રીતે મારી પાસે સિલિકોનની ટ્રે છે એની અંદર મેં ભરીને તૈયાર કરી દીધા છે એના ક્યુબ. ઘણી જ મોટી સાઇઝના ક્યુબ બન્યા છે, અને આને તમે 6 મહિના સુધી એકદમ સરસ રીતના ફ્રીઝરમાં રાખી શકો છો. જરૂરથી એને ટ્રાય કરજો તમે.
તો આ નેક્સ્ટ ડે હવે હું શૂટ લઈ રહી છું અને જોઈ શકો છો કે એકદમ સરસ ક્યુબ રેડી થઈ ગયા છે અને તે ઇઝીલી આવી રીતના બહાર પણ આવી જતા હોય છે. કેવી લાગી રેસીપી જરૂરથી તમે મને કમેન્ટ કરજો અને તમે લોકો આવી રીતના ચટણી બનાવીને સ્ટોર કરો છો કે નહીં એ પણ મને કહેજો. હા આપે તો આવી રીતના મેં આઈકિયાની બેગમાં એને પેક કરીને મૂકી દીધી છે. 2 બેગ ભરાણી છે અને બીજી પણ થોડીક ઓલરેડી મારી પાસે પડી છે. અત્યારે હું ગ્રેવી બનાવી રહી છું. કેટલા લોકો ગ્રેવી બનાવીને રાખે છે જરૂરથી તમે મને કમેન્ટ કરજો અને આની રેસીપી તમને મારા નેક્સ્ટ વ્લોગની અંદર મળી જશે. તો મીશા સૂઈ ગઈ છે અને અત્યારે હું નીચે આવી છું. ક્લિનિંગવાળી લેડીને બોલાવી છે તો એ અત્યારે ઘર જોવા માટે આવવાની છે. તો બસ હું એની વેઇટ કરું છું એટલે હું નીચે આવી ગઈ અને મીશા સૂતી છે. તો બસ જે પણ હશે હું વિડીયોમાં શેર કરતી જઈશ. તો મીશા તો જાગી ગઈ છે અને ક્લિનિંગવાળી લેડી આવીને પણ તે ગઈ. તો ચાર્જ તો કીધો આસમાનનો, કારણ કે રિયલી મીન્સ કે એણે મને એટલા ભાવ કીધા. $250 એણે મને સિમ્પલ ક્લિનિંગના કીધા. ઇટ્સ ટુ મચ. તો પછી તો બાર્ગેનિંગ કરીને પણ કેટલું કરવું. તો અહીંયા રિયલી અમેરિકામાં કહીને કે લેબર વર્ક ખૂબ જ મોંઘું છે, કામવાળા ખૂબ જ મોંઘા હોય છે. તો મેં આની પહેલાં પણ હું જ્યારે ક્લિનિંગ કરાવતી ને ત્યારે પણ તે $180 કે $200ની અંદર તો તેનો ચાર્જ લેતા જ એ લોકો. પણ હમણાં થોડુંક વધારે પડતું મોંઘું થઈ ગયું છે એવું લાગે છે મને. તો જો કોઈ બીજે આવશે તો પણ હું તમને કહીશ, કારણ કે એ લોકો સૌથી પહેલાં શું આવે ખબર છે, ઘર ચેક કરવા આવે આપણું. ઘર ચેક કરીને પછી એ લોકો ચેક કરે કે કેટલીક ધૂળ છે ને બધું જ એ લોકો જોતા હોય, કે તમે કેટલા મનથી ક્લીન કરાવો છો તે બધું જ એ લોકો જોતા હોય છે. તો હું મીન્સ બોલાવી લેતી હોઉં છું એને, કે એટલું બધું ખરાબ નથી થવા દેતી ઘર, એની પહેલાં જ ક્લીનર્સવાળાને બોલાવી લેતી હોઉં છું. બટ ધીસ ટાઈમ મીન્સ એને ઘણો જ બધો ચાર્જ કીધો હતો. જોઈશ બીજા પણ કોઈ મળી જશે તો બીજા કોકને હું બોલાવીશ. નો ફાંગુ વેળા નો મીશુ સારું છે તે મને કીધું, મને તો દેખાતું નથી. સારું છે તે મને કીધું. અરે બાપા, આખા દીના બિચારા બે અત્યારે મળ્યા. મને ઘણા લોકો પૂછતા હોય છે કે તમારી આડોશ પાડોશમાં કોઈ છે કે નહીં, કોઈ ઇન્ડિયન છે કે નહીં. તો એટલું જ કહીશ કે અમારી સોસાયટીમાં 80% લોકો ઇન્ડિયન છે અને જોઈ શકો છો કે બધા બહાર પણ બેઠા હોય છે, પણ હું વિડીયોમાં બધાને લેતી હોતી નથી. સો મને ઘણા લોકોની ક્વેરી આવતી હતી આને રિલેટેડ. તો અમે લોકો અત્યારે આવી ગયા છીએ ગોકુળ સ્વીટ્સમાં. વિડીયો પણ મેં તમારા લોકોની હારે શેર કર્યો છે કે અહીંયા મીઠાઈઓ કેવી મળતી હોય છે. તો જરૂરથી તમે લોકો એ વિડીયો પણ ચેક કરી લેજો. અને આજનો વિડીયો બસ આટલો જ હતો. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો ગમ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય.